પૂજા કરવામાં તેથી વૃંદાવનમાં એવા ઘણા સેંકડો મંદિરો છે જ્યાં કૃષ્ણની પૂજા રાજાની જેમ જ કરવામાં આવે છે. નારદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો વ્યક્તિ ભગવાનના મંદિરમાં થોડી ક્ષણ પણ રોકાય છે તો તે ચોક્કસપણે ભગવાનના દિવ્ય રાજ્યને પ્રાપ્ત કરી શકે છે. તો બહુ સરસ વાત કીધી છે શ્રીલ પ્રભુપાદે ભક્તિ રસામૃત સિંધુ પાઠ 9 પ્રભુની સેવા. તો કહ્યું છે કે આપણે જેવી રીતે કોઈક રાજા હોય છે, કોઈક ગામના મુખ્ય રાજા જે હોય છે તો એને કેટલું માન આપવામાં આવે છે, એને સન્માન આપવામાં આવે છે. એ આવે તો એને સારી ફેસિલિટી આપવામાં આવે છે. તો આપણે ભગવાનની જ્યારે પૂજા કરતા હોય છે તો આપણે એટલું જ ભગવાનને આપણે માન આપવું જોઈએ, ભગવાનને કઈ રીતે આપણે પૂજવા જોઈએ તો એનું મહત્વ બતાવ્યું છે કે ભાઈ વૃંદાવનમાં એવા ઘણા સેંકડો મંદિર છે જ્યાં કૃષ્ણની પૂજા રાજાની જેમ થાય છે. તો આપણે હમણાં જ જોઈએ, હમણાં બેક ટુ બેક બહુ બધા આપણા ભગવાન ફેસ્ટિવલ આવ્યા છે. જન્માષ્ટમી આવી, બલરામ જયંતિ આવી, રાધા અષ્ટમી આવી. તો ભગવાનને કેટલા સરસ શણગાર કર્યા હતા, કેટલા બધા ડિવોટી એવા હતા કે અલગ અલગ સેવામાં રોકાયેલા હતા અને ભગવાનને બહુ ભાવથી સેવા કરી છે. તો આપણે એ જ રીતે આપણે એ ખૂબ મહત્વની બાબત છે ઇસ્કોનમાં કે આપણે ભગવાનની સેવા ખૂબ ધ્યાનપૂર્વક અને એવા સરસ ભાવથી કરવી જોઈએ કે આપણા ઘરે કોઈક સાક્ષાત પ્રભુ આવ્યા છે એ રીતે આપણે ભગવાનની પૂજા કરવી જોઈએ. અને આપણે મંદિરમાં બી થોડી ક્ષણ બી આપણે મંદિરમાં રોકાઈએ છીએ તો ભગવાન એનું નોટિસ કરે છે કે ભાઈ કોઈક બી ભક્ત છે તે ભગવાનના મંદિરે જાય છે તો ભગવાન એનું નોટિસ કરે છે કે ભાઈ મારા દ્વારે મારો ભક્ત આવ્યા છે અને ભગવાનને એ ચોક્કસપણે એના જે દિવ્ય આશીર્વાદ છે તે ભક્ત પ્રાપ્ત કરે છે. હવે આવે છે આગળ પ્રણામ કે ભાઈ પ્રણામનું બી ખૂબ મહત્વ બતાવ્યું છે શ્રીલ પ્રભુપાદે. નારદ પુરાણમાં કૃષ્ણને પ્રણામ કરવા અને આદર આપવા વિશે એક વિધાન છે. જે વ્યક્તિ એક વખત કૃષ્ણ સમક્ષ નમસ્કાર કરીને આદર આપ્યો છે તે આ દુનિયામાં પાછો આવશે નહીં, કારણ કે તે સીધો કૃષ્ણના ધામમાં જશે. ભક્તિ રસામૃત સિંધુ પાઠ 9. તો ખૂબ સરસ કહ્યું છે કે ભાઈ આપણે એટલે જ ઇસ્કોનમાં પ્રણામનું ખૂબ મહત્વ છે. આપણે આપણાથી કોઈ સિનિયર ડિવોટી છે કે આપણા મહારાજ છે કે કોઈ બી સંત છે તેમને આપણે જોઈને તરત આપણે પ્રણામ કરવા જોઈએ. પ્રણામ કરવાનો મતલબ એમ છે કે ભાઈ આપણાથી જે મોટા છે અને આપણાથી વિશેષ છે તેને આપણે જોઈને પ્રણામ કરવા જોઈએ. અને બતાવ્યું છે નારદ પુરાણમાં કે પ્રણામ કરીએ એટલે આપણે જે સામે વ્યક્તિ છે તેનો આપણે આદર આપીએ છીએ. તે ખૂબ મહત્વની બાબત છે અને આપણે પ્રણામ કરવાથી આપણે હંમેશા કૃષ્ણના ધામમાં જઈશું. પછી આગળ બતાવીએ છીએ પ્રણામના પ્રકાર બતાવીએ છીએ, દંડવત પ્રણામ અને પંચાંગ પ્રણામ. તો દંડવત પ્રણામ કોને કહ્યું છે કે આપણા હાથ, પગ, ઘૂંટણ, છાતી, માથું અને આંખ, મન અને શબ્દ વડે આપણે જે પ્રણામ કરીએ છીએ તેને દંડવત પ્રણામ કહે છે. જનરલી આપણા ઇસ્કોનમાં કેવું છે કે પ્રભુજી હોય છે તે દંડવત પ્રણામ કરે છે અને માતાજી હોય છે તે પંચાંગ પ્રણામ કરે છે. પંચાંગ પ્રણામ કોને કહ્યું છે કે આપણા હાથ, ઘૂંટણ, માથું, મન અને શબ્દ એ આપણે જોડાઈને જે પ્રણામ કરીએ છીએ તેને આપણે પંચાંગ પ્રણામ કહીએ છીએ. પછી આગળ બતાવ્યું છે પ્રણામ કરતી વખતે ટાળવા માટેના ઉલ્લંઘન કે ભાઈ આપણે પ્રણામ કરતી વખતે આપણે કઈ વસ્તુ ટાળવી જોઈએ. પ્રણામ ન કરો જ્યારે ભગવાન આરામ કરતા હોય, જ્યારે મંદિરમાં પટ બંધ હોય છે ત્યારે આપણે ક્યારે બી પ્રણામ નહીં કરવા જોઈએ. આપણે ભગવાનના મંદિરની પ્રદક્ષિણા બી એ ટાઈમે ન કરવી જોઈએ. માત્ર એક હાથથી બી પ્રણામ ન કરો. આપણે ભગવાનના મંદિરે ગયા હોય કે આપણે રસ્તામાં ડ્રાઈવ કરતા હોય કે ગમે તે હોય તો આપણે કોઈક મંદિર દેખાય તો ઘણાને એવી આદત હોય કે ભાઈ એક હાથથી પ્રણામ કરે અને માથું નમાવીને આપણે આગળ જઈએ છીએ. તો ધેટ્સ રોંગ કે ભાઈ આ બરાબર વાત નથી. આપણે બે હાથ જોડીને પ્રણામ કરવા જોઈએ ભગવાનને. તેના શરીરના ઉપરના ભાગમાં વસ્ત્રો પહેર્યા હોય કે ભાઈ આપણે વસ્ત્રોનું બી ખૂબ ધ્યાન રાખીને મંદિરમાં જવું જોઈએ. માતાજી હોય છે સાડી પહેરવાની હોય છે કમ્પલસરી કે ભાઈ આપણે બને ત્યાં સુધી સાડી પહેરીને મંદિરે જવાનું હોય છે. આપણે ડ્રેસ પહેરેલો હોય તો આપણે સાથે ચુન્ની રાખવાની હોય છે. આપણે આપણું જે સર હોય છે તે ઢાંકેલું રાખવાનું હોય છે ભગવાન પાસે જતી વખતે. પ્રભુજી ધોતીમાં હોય છે હંમેશા આપણે જોઈએ છીએ મંદિરમાં.
શાંતિથી પ્રણામ મંત્રોનો પાઠ કરવો જોઈએ કે ભાઈ આપણે મંત્રોનો એકદમ ઉતાવળીએ નહીં કે ભાઈ આપણે ગયા અને ફટાફટ 5 મિનિટમાં ભગવાનનો હાથ જોડ્યા માથું નમાવીને નીકળી ગયા નહીં, એવું નહીં. આપણે શ્રીલ પ્રભુપાદ પાસે પ્રણામ કરીને શ્રીલ પ્રભુપાદના પ્રણામ મંત્રનો આપણે ઉચ્ચારણ કરવું જોઈએ કે વોટ એવર આપણને નહીં આવડે તો આપણે હરે કૃષ્ણ મહામંત્રનું પણ શાંતિપૂર્વક પાઠ કરીને પ્રણામ કરવા જોઈએ. કૃષ્ણની હાજરીમાં આધ્યાત્મિક ગુરુને પ્રણામ ન કરો કે ભાઈ જ્યારે આપણે મંદિરમાં હોઈએ કે આ ભગવાનની હાજરી હોય ત્યારે આપણા જે આધ્યાત્મિક ગુરુ છે તેને પ્રણામ ન કરવા જોઈએ. આપણે બહારમાં આપણા જે ગુરુ મહારાજ હોય છે તેને આપણે પ્રણામ કરી શકીએ છીએ, પણ ભગવાનની હાજરીમાં આપણે એમને ન કરવા જોઈએ, કારણ કે વિશેષ સ્થાન આપણે ભગવાનને આપવાનું છે. પગ શ્રીલ પ્રભુપાદ અથવા ગૌરાંગની દિશામાં નિર્દેશ કરે કરતા હોય કે આપણે પ્રણામ કરીએ છીએ તો આપણે હંમેશા લેફ્ટ સાઈડ થી આપણે પ્રણામ કરવા જોઈએ. એ ખૂબ મહત્વની બાબત છે કે ભાઈ આપણે ભગવાન પાસે માથું રાખીને પ્રણામ નથી કરતા, કારણ કે એક્ઝેક્ટ હરેક મંદિરમાં એવું છે કે ભાઈ ભગવાનની મૂર્તિ છે એની સામે શ્રીલ પ્રભુપાદની મૂર્તિ છે તો એમના સામે આપણા પગ ન જોવા જોઈએ, એટલે આપણે એ બાબતનું પણ ખૂબ ધ્યાન રાખવું જોઈએ. પ્રણામ, જ્યારે કોઈ ભક્ત વિષ્ણુને પ્રણામ કરવા માટે જમીન પર પડે છે ત્યારે તેના શરીરના તમામ પાપો પણ નીચે પડી જાય છે અને નાશ પામે છે. જ્યારે તે ઉઠે છે ત્યારે તે બધા પાપોથી મુક્ત થઈ જાય છે. આ કહ્યું છે શુદ્ધોય સેવા દિવસ કે ભાઈ ખૂબ શ્રી પ્રભુપાદે બહુ સરસ બતાવ્યું છે કે ભાઈ જ્યારે આપણે પ્રણામ કરીએ છીએ ત્યારે જે આપણા પાપ હોય છે તે બધા નષ્ટ થઈ જાય છે અને જ્યારે આપણે ઉઠીએ છીએ ત્યારે એ પાપો મુક્ત થઈ જાય છે. એટલે ખૂબ મહત્વની બાબત છે પ્રણામ કરવાની કે ભાઈ આપણે કોઈ બી આપણાથી જે મોટા ડિવોટી હોય છે કે મહારાજ હોય છે, સંત હોય છે, બ્રહ્મચારી જ હોય છે, તો આપણે હંમેશા આપણે એ લોકોને પ્રણામ કરવાનું ચૂકવાનું નથી. પછી આગળ બતાવ્યું છે મંદિર શિષ્ટાચાર. મંદિર શિષ્ટાચાર આપણે કેવી રીતે જાળવવાનું છે કે એક વ્યક્તિ પણ કે જે ક્યારેય દાન આપી શકતો નથી, જે ક્યારેય મહાન યજ્ઞ કરી શકતો નથી, જે ક્યારેય વેદોનો અભ્યાસ કરી શક્યો નથી, જે ક્યારે ભગવાનની ઉપાસના કરી શક્યો નથી, અથવા બીજા શબ્દમાં કહીએ તો જેણે ક્યારેય કોઈ પુણ્ય કાર્ય કર્યું નથી, તે પણ ભગવાનના રાજ્યમાં પ્રવેશવા માટે લાયક બનશે જો તે ફક્ત મંદિરમાં રાખવામાં આવેલા ચરણામૃત પીશે. ભક્તિ રસામૃત સિંધુ પાઠ 9 છંદ પુરાણ. તો ખૂબ મહત્વની બાબત છે આ ચરણામૃત. ભગવાનનું આપણે મંદિરમાં ગયા હશે ને મંદિરમાં ઘણાએ નોટિસ કર્યું હશે કે ભાઈ મંદિરમાં ભગવાનનું સ્નાન કરાવેલું ચરણામૃત હોય છે અને એ બી આપણે બહુ ધ્યાનપૂર્વક લેવાનું. આપણે રાઈટ હેન્ડ થી જઈને લેફ્ટ હેન્ડ થી આપણે ચમચી પકડીને આપણા રાઈટ હેન્ડમાં એ પ્રસાદ સ્વરૂપે લેવાનું હોય છે. અને એ કેવું કહ્યું છે કે ભાઈ કોઈએ કશું દાન નથી કર્યું, કોઈએ યજ્ઞ નથી કર્યા, કોઈએ કઈ અભ્યાસ શાસ્ત્ર નથી વાંચ્યા, કોઈએ ભગવાનની ભક્તિ નથી કરી, ઉપાસના નથી કરી, કે ભાઈ બીજા શબ્દમાં કહીએ કે કોઈ કઈ પુણ્ય જ નથી કર્યું, પણ માત્ર ચરણામૃત પીને બી આપણે ભગવાનના ભક્તિ આપણે મેળવી શકીએ છીએ. તો ચરણામૃતનું ખૂબ મહત્વ બતાવ્યું છે. મંદિર શિષ્ટાચાર. ભગવાન બ્રહ્મ નારદ ને કહે છે, મારા પ્રિય નારદ, જે કોઈ પણ તેના ગળામાં પુષ્પમાળા પહેરે છે જે અગાઉ કૃષ્ણ દ્વારા ઉપયોગમાં લેવામાં આવતું હતું, તે તમામ રોગ અને પાપી કાર્યોથી પ્રતિક્રિયાઓથી મુક્ત થઈ જાય છે અને ધીમે ધીમે તે પદાર્થના દૂષણથી મુક્ત થાય છે. તો આ પણ એક મહત્વની બાબત છે કે ભાઈ ભગવાનને ચઢાવેલું જે ફૂલમાળા હોય છે, જે હાર હોય છે, તે આપણને પ્રસાદ સ્વરૂપે મળે અને એ આપણે આપણા જો ગળામાં પહેરીએ તો આમાં બતાવ્યું છે કે ધીરે ધીરે આપણા શરીરમાં જે પાપ હોય છે, જે રોગ હોય છે, તે બધું મુક્ત થઈ જાય છે અને જે દૂષિત પદાર્થ હોય છે તે પણ આપણા શરીરમાંથી મુક્ત થઈ જાય છે. તો એ ભગવાનને ચડાવેલા હારની પણ આપણા ઇસ્કોનમાં કેટલું મહત્વ બતાવેલું છે કે પ્રસાદ રૂપે આપણને જ્યારે કોઈ આપે તો આપણે કેવું કરીએ છીએ કે કોઈ બીજાને આપીએ છીએ, પણ ના, એવું નથી કરવાનું.
આપણે પોતે આપણા ગળામાં હાર પહેરી લેવો જોઈએ કે ભાઈ આપણે શુદ્ધ થઈ જઈએ, આપણું જે મન છે, હૃદય છે, એને આપણે શુદ્ધ કરવા માટે એ પ્રસાદી આપણને મળી હોય છે. તો આપણે એ બાબતનું પણ ધ્યાન રાખવાનું હોય છે. મંદિર શિષ્ટાચાર. જો કોઈ વ્યક્તિ આરતી ચાલી રહી હોય ત્યારે ભગવાનનું મુખ જુએ છે તો તે ઘણા હજારો અને લાખો વર્ષોથી આવતા તમામ પાપયુક્ત પ્રતિક્રિયાઓથી મુક્ત થઈ શકે છે. તેને બ્રાહ્મણની હત્યા અથવા તેના જેવી પ્રતિબંધિત પ્રકૃતિઓથી પણ માફ કરવામાં આવે છે. ભક્તિ રસામૃત સિંધુ પાઠ 9 સ્કંદ પુરાણ. તો કહ્યું છે કે જે કોઈ વ્યક્તિ આરતી ચાલતી હોય, ભગવાનની આરતી ચાલતી હોય છે, તો એ વખતે જે ભગવાનના મુખના દર્શન કરે છે તે એમણે હજારો લાખો વર્ષોથી પણ જે પાપ કર્યા હોય છે તેમાંથી એની મુક્તિ થાય છે અને તે બ્રાહ્મણની હત્યા અથવા તેના જેવી પ્રતિબંધિત પ્રકૃતિઓની પણ માફ કરે છે કે એને બ્રાહ્મણની હત્યા કરી હોય ને તો એને પણ માફ કરે છે. એટલે ભગવાન કેટલા દયાળુ છે તે જોવાનું છે કે ભાઈ આપણા માટે ભગવાન શું કરે છે. કે ભાઈ આપણે ખાલી આરતી કરીએ, ભગવાનની આપણે માત્ર આરતી કરીએ અને આપણે ત્યાં ભગવાનના મુખારવિંદના દર્શન કરીએ તો ભગવાન આપણે આટલું બધું આપણા જે પાપ છે, આપણું જે અશુદ્ધતા છે તે માફ કરે છે. એટલે ખૂબ ધ્યાનથી કે ભાઈ આપણે એટલે જ ધર્મેશ્વર પ્રભુ બી કહે છે એમના સવારે જે ભાગવતમનો ક્લાસ ચાલે છે કે નિત્યમ ભાગવત સેવય, કે આપણે નિત્ય જે આપણી સાધના છે, જે આપણે મંગલા આરતી છે, કે ભાઈ આપણા ભાગવતમ ક્લાસ છે, કે જે આપણો ભાગવત ગીતાના 18 ડેઝના ક્લાસ ચાલે છે, તો આપણે નિયમિતપણે એને એટેન્ડ કરો. આપણને બહુ સરસ મોકો મળ્યો છે, તેને આપણે જરા પણ આપણો ટાઈમ વેસ્ટ નથી કરવાનો. આપણે ઘેર બેઠી ગંગા આવી છે, નામાની શબ્દ છે, પ્રભુજીએ બહુ સરસ આપણું આયોજન કર્યું છે ને ઘેર બેઠી ગંગા છે, તો આપણે એનું પાન જરૂરથી કરવું જ જોઈએ. કે જે ધર્મેશ્વર પ્રભુજી ભાગવતમનો ક્લાસ કરાવે છે સવારે, ખૂબ સરસ રીતે કરાવે છે અને અત્યારે ચતુર્માસ ચાલી રહ્યો છે તો એનું પાન ખરેખર બધાએ જ કરવું જોઈએ કે જે આપણા હૃદયમાં, આપણા મનમાં જે ક્લેશ છે, જે કલમશ છે, આપણે એ ધીરે ધીરે શુદ્ધ થતા જાય. પછી આગળ બતાવ્યું છે મંદિર શિષ્ટાચાર. મંદિરમાં આવતા કોઈ પણ ભક્તને હંમેશા ભગવાનને કંઈક અર્પણ કરવું જોઈએ. ફળ, ફૂલ, ધૂપ વગેરે. જો કોઈ રોકડમાં કંઈ પણ અર્પણ કરી શકતું નથી તો બીજું કંઈ પણ અર્પણ કરવું જોઈએ. ભારતમાં પ્રણાલી એવી છે કે જે પણ મહિલાઓ અને સજ્જનો સવાર મંદિર દર્શન કરવા આવે છે તેઓ ઘણી બધી વસ્તુઓ લઈ આવે છે. મુઠ્ઠીભર ચોખા અથવા મુઠ્ઠીભર લોટ પણ અર્પણ કરી શકાય છે. એક ફૂલ, થોડું ફળ, થોડું પાણી પણ જે શક્ય હોય તે અર્પણ કરવું જોઈએ. નેક્ટર ઓફ ડિવોશન ચેપ્ટર નંબર 9. તો આમાં બતાવ્યું છે કે આના માટે આપણે શ્લોક નંબર ભગવદ ગીતામાં શ્લોક છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તે ઉપનિષદમ અસ્માને પ્રયતાત્મનમ. કે આપણે ભગવાનને ભાવથી જે પણ અર્પણ કરીશું પણ ભગવાન ભાવગ્રાહી છે, આપણો ભાવ જુએ છે ને ભગવાન ચોક્કસપણે એ નાના એક ફૂલનું પણ આપણે અર્પણ કરીશું તો ભગવાન એનો સ્વીકાર કરે છે. એટલે ફૂલ છે, પાણી છે, કશું પણ તમે નાનું એક ફ્રૂટ પણ લઈ જાઓ તો પણ ભગવાન એનો સ્વીકાર કરે છે. એટલે આપણે ભગવાનના દ્વારે જઈએ, આપણે મંદિરે જઈએ તો આપણે ખાલી હાથે ક્યારેય નહીં જવું જોઈએ. આપણે કશી બી નાનામાં નાની બી વસ્તુ આપણે લઈને જવી જોઈએ. એ ખૂબ ધ્યાનપૂર્વક આપણે બાબત યાદ રાખવાની છે અને ભગવાનને આપણે ભાવથી અર્પણ કરવાનું છે. ભગવાન આપણો માત્ર ભાવ જુએ છે. આપણે કઈ ક્વોન્ટિટીમાં વસ્તુ લઈ જઈએ છીએ તે ભગવાન ક્યારેય નોટિસ નથી કરતા. આપણે એક સફરજન લઈને જઈએ તો આપણે એક લોટી પાણી બી લઈને જતા હોઈએ છીએ ને તો ભગવાન એનું નોટિસ કરે છે. આગળ બતાવ્યું છે નૃત્ય. નૃત્ય વિશેના તમારા પ્રશ્નના સંદર્ભમાં નૃત્ય પંચતત્વની જેમ હાથ ઊંચા કરીને ઉત્સાહપૂર્વક કરવું જોઈએ. તમે હાથ ઊંચા કરીને પણ ઉત્સાહપૂર્વક નૃત્ય કરી શકો છો. ભગવાન ચૈતન્યના તમામ અનુયાયીઓ હાથ ઊંચા કરીને નૃત્ય કરતા હતા. શ્રીલ પ્રભુપાદનું પત્ર કીર્તિદાનંદને મુંબઈ 10 નવેમ્બર 1975. તો આ નીચેનું જે પિક્ચર છે એમાં બહુ સરસ બતાવ્યું છે કે ચૈતન્ય મહાપ્રભુ ગૌર નીતાઈ એ લોકો ઉપર હાથ કરીને હંમેશા નૃત્ય કરે છે, હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરે છે.
તો એનું રીઝન છે કેમ બે હાથ ઉપર કરીને આપણે હંમેશા કીર્તન કરીએ છીએ, કેમ કે ભાઈ ભગવાન તમે મને તમારા ચરણમાં લઈ લો, તમારા શરણમાં લઈ લો, આપણે ભગવાન પાસે એ ભક્તિ માંગીએ છીએ. તો એ ખૂબ મહત્વનું છે કે ભાઈ આપણે હંમેશા ભગવાનને બે હાથ ઉપર કરીને આપણે ભગવાન પાસે પ્રાર્થના કરવી જોઈએ. આગળ બતાવ્યું છે પરિપ્રશ્ને વ્યક્તિએ વક્તા અને વિષયને ધ્યાનમાં રાખીને પ્રશ્ન પૂછવા કરવા જોઈએ. શ્રીમદ ભાગવતમ 1.1.5 હેતુ કે શ્રીમદ ભાગવતમમાં કહ્યું છે કે આપણે કોને પ્રશ્ન પૂછીએ છીએ અને આપણે તે ખૂબ મહત્વની બાબત છે કે ભાઈ આપણે કોઈક શ્લોક સમજ નથી પડી કે આપણે કોઈક લેક્ચરમાં કશું સમજ નથી પડી તો આપણાથી વરિષ્ઠ ભક્તિ છે તો આપણે કોને પ્રશ્ન પૂછીએ છીએ તો એક બી બાબત ખૂબ ધ્યાનથી આપણે નોટિસ કરવી જોઈએ અને ધ્યાનથી પ્રશ્ન આપણે પૂછવા જોઈએ કે એમને આપણે માનપૂર્વક આપણે એમનું સન્માન જળવાય એ રીતે આપણે એમને પ્રશ્નની પૂછતાછ કરવી જોઈએ. પરિશ્રેણન જો તમે ફક્ત તેની શક્તિને તપાસવા માટે પ્રશ્ન કરો છો તો તે ફક્ત લડવાની ભાવના જ પેદા કરશે. શ્રીલ પ્રભુપાદ ભાષણ સપ્ટેમ્બર 14, 1969 લંડન. કે આપણે ઘણી વખત એવું થાય છે કે ભાઈ આપણે આપણાથી કોઈક સિનિયર ભક્ત હોય છે કે ભાઈ કોઈ બી હોય છે આપણાથી ભક્તિમાં આગળ હોય છે તો કોઈ વખત ઈર્ષા થતી હોય ને એ ઈર્ષામાં આપણે પ્રશ્ન પૂછીએ છીએ તો એ બહુ ખરાબ વાત છે અને એ પેલા લડવાના ભાવથી થાય કે ભાઈ હું એને નીચો દેખાડીશ ને હું ભક્તિમાં આગળ છું તો હું ઊંચો ઉઠી જઈશ તો ક્યારેય એવી આપણે ભાવના રાખવી નહીં જોઈએ. ભક્તિમાં હંમેશા બધા જ ભક્તો એક સમાન હોય છે અને એવું પણ બને કે આપણાથી ભક્તિમાં આગળ હોય આપણાથી વરિષ્ઠ ભક્તો હોય છે તો આપણે માનભેર સન્માનભેર આપણને નથી સમજ પડતી તો આપણે એમને 2 વાર પૂછવું જોઈએ, 3 વાર પૂછવું જોઈએ કારણ કે એની પાસે જ્ઞાન છે અને એ જ્ઞાન વહેંચે છે અને આપણે જ્ઞાન મેળવવાનું છે. એટલે આ બાબતની પણ ખૂબ ધ્યાનપૂર્વક આપણે રાખવું જોઈએ કે એ આપણાથી વરિષ્ઠ ભક્તોનું ક્યારેય આપણું મન દુખાય નહીં. પરિશ્રેણ બીજા ઘણા વિષયો લાવશો તો કોઈ અંત નહીં આવે. શ્રીલ પ્રભુપાદ ભાષણ CB 2.12.2.5 ઓક્ટોબર 23, 1968 મોનિટ ટ્રિપલ કે ભાઈ એમાં એવું કહ્યું છે કે બીજા ઘણા વિષયો લાવશો તો કોઈ અંત નહીં આવે કે હંમેશા આપણે ક્યારેય પણ આપણે બીજી બધી ચર્ચાઓ ન કરવી જોઈએ. આપણે જયારે બધા ભક્તો સાથે બેઠેલા હોય છે કે ભાઈ આપણે જયારે મંદિરમાં આપણો ક્લાસ ચાલતો હોય છે કે ગમે તે તો બીજી બધી ચર્ચાઓ કરવી ન જોઈએ અને ક્યારેય એ ચર્ચાનો અંત આવતો નથી. આપણે માત્ર ને માત્ર ભક્તિ આપણે આધ્યાત્મિક ચર્ચાઓ જ કરવી જોઈએ. પ્રભુજી આપણી પાસે કેટલો ટાઈમ છે? 8 વાગ્યા સુધીનો છે. હા માતાજી. પરિશ્રેણ એક સંત વ્યક્તિ દ્વારા બીજા સંત પુરુષને પરમ પુરુષ પરમાત્મા વિશે અથવા જીવનના અંતિમ ધ્યેય વિશેના પ્રશ્નો આધ્યાત્મિક રીતે દરેક વસ્તુ પર ભાર મૂકે છે. જે કોઈ આવી ચર્ચાનો લાભ લે છે તેને આ જીવનમાં અને પછીના જીવનમાં લાભ થાય છે. હેતુ શ્રીમદ ભાગવતમ 4.22.19 કે ભાઈ આમાં બતાવ્યું છે કે એક સંત વ્યક્તિ દ્વારા બીજા સંત પુરુષને પરમ પુરુષ પરમાત્માના વિશે અથવા જીવનના અંતિમ ધ્યેય વિશેના પ્રશ્નો આધ્યાત્મિક રીતે દરેક વસ્તુ પર ભાર મૂકે છે. જે કોઈ ચર્ચા નો લાભ લે છે તે જીવનમાં પછીના જીવનમાં લાભ થાય છે. તો હંમેશા કોઈક સંત પુરુષની ચર્ચા ચાલતી હોય કે કોઈ સરસ ક્લાસ ચાલતો હોય છે ને એમાં એ લોકો અંતિમ ધ્યેયની ચર્ચા કરતા હોય છે ને એમાં આપણે ભાગ લઈએ છીએ તો એમાં કેવું છે કે આપણા જીવનનો જ લાભ છે કે કોઈક ને કોઈક બી આપણને કથા જાણવા મળે છે કે ભગવાનની લીલા જાણવા મળે છે. તો હંમેશા આપણે એવી રીતનું કશું પણ ક્લાસ ચાલતો હોય કે કથા ચાલતી હોય આપણે હંમેશા એમાં ભાગ લેવો જોઈએ તો આપણા જીવનનો જ લાભ છે. આમાં પિક્ચર બતાવ્યું છે કોઈ કહેશે કે કયું આ ચિત્ર છે?
આપણામાંથી કોઈક બતાવશે કે કયું ચિત્ર છે આ? કૃષ્ણ સુદામા. કૃષ્ણ સુદામા ને રૂક્મિણીજીનું છે ને? હા, હરે કૃષ્ણ, થેન્ક યુ. ખરેખર ખૂબ ખૂબ આભાર તમારો કે સુદામાજી ઉપર બેઠેલા છે, કૃષ્ણ ભગવાન એમના ચરણ ધોઈ રહ્યા છે અને પાછળ રૂક્ષ્મણીજી ઉભા રહ્યા છે. તો એમાં એ ચિત્ર પરથી આપણે શું જાણીએ કે ભાઈ મહેમાનને આવકારી રહ્યા છે કે ભાઈ સુદામાજી અને ભગવાન શ્રી કૃષ્ણ ગાઢ મિત્ર હતા, નાનપણના મિત્ર હતા. અને એક રાજા છે અને એક એકદમ ગરીબ બ્રાહ્મણ છે. તો કેવી રીતે એમનો આવકાર કરે છે ભગવાન તે આમાં બતાવ્યું છે ચિત્ર દ્વારા. સ્વાગત કાયદો આદેશ આપે છે કે ગરીબ માણસ જેની પાસે તેના મહેમાનને આપવા માટે કઈ નથી, તે બેસવા માટે સ્ટ્રોમેટ, પીવા માટે પાણીનો ગ્લાસ અને કેટલાક મીઠા શબ્દ ઓફર કરવા પૂરતો સારો હોવો જોઈએ. તેથી મહેમાનને આવકારવા માટે ત્યાં તો મિત્ર અથવા શત્રુ ત્યાં કોઈ ખર્ચ નથી, તે માત્ર સારી રીતભાતનો પ્રશ્ન છે. શ્રીમદ ભાગવતમ 1.18.28 હેતુ. તો આમાં કહ્યું છે કે ભાઈ આપણે આપણા ઘરે કોઈ પણ મહેમાન આવે છે તો આપણે એમનું ભાવપૂર્વક સ્વાગત કરવું જોઈએ. કોઈ પણ દિવસ આપણે કોઈ ગરીબ તવંગર એવી રીતે આપણે કોઈ બી ભેદભાવ રાખવો ન જોઈએ. એક આપણા ઘરે કોઈ પણ માણસ આવતું હોય, કોઈ પણ ભક્ત આવતા હોય તો એનું સ્વાગત આપણે ખૂબ સારી રીતે મીઠા શબ્દો દ્વારા આપણે એમને આવકાર આપવો જોઈએ. અને એમાં કોઈ શત્રુ કે એવું કઈ રાખવાનું હોતું નથી. આપણે આપણો ભાવપૂર્વક એને સ્વાગત કરીશું તો જે આપણા ઘરે મહેમાન આવ્યા છે તો એને પણ આનંદ થાય છે કે એનું સ્વાગત ખૂબ સારી રીતે થાય છે. આપણે કોઈ વખત અપશબ્દ કે એવું કશું બોલવાનું થતું નથી. અને મહેમાનને પણ એક આનંદ આવે કે ભાઈ હું જેના ઘરે ગયો છું, જેના ઘરે મહેમાન બનીને ગયો છું, તેના ઘરે મને ખૂબ આવકાર મળ્યો છે. મહેમાનને આવકારી રહ્યા છીએ. Did Srila Prabhupada's statement reading receiving guest in Srimad Bhagavad page 50 to 80. વૈષ્ણવ મહેમાનને સ્વાગત કરવાની યોગ્ય પદ્ધતિઓ દર્શાવતી ભૂમિકા ભજવો. વૈષ્ણવ મહેમાન હોય છે તો એને આપણે કઈ રીતે એને સ્વાગત કરવાનું હોય છે તો એ બતાવ્યું છે કે ભાઈ આપણા ઘરે કોઈક મહાન વૈષ્ણવ આવ્યા છે તો એને આવકારીએ છીએ તો આપણે કઈ રીતે પહેલા આપણે એને સૌપ્રથમ તો એમને આપણે પહેલા પ્રણામ કરવાના હોય છે. પ્રણામ કરીને આપણે એને સરસ મજાનું આસન આપવાનું હોય છે. કે હવે તો આપણા ઘરે બધાને ત્યાં સોફા થઈ ગયા છે એટલે એમને સરસ મજાના આપણે એમને માટે ચોખ્ખી એક આસન બિછાવીને એમના પર એમને સ્થાન ગ્રહણ કરાવવાનું હોય છે. એમને સરસ મજાના એમને માટે પ્રસાદ બનાવવાનો હોય છે, સારા વ્યંજનો બનાવવાના હોય છે. એ સૌપ્રથમ આપણે ભગવાનને ભોગ ધરાવીને એમને આપણે આરોગવા માટે આપવાના હોય છે. એમને પ્રસાદ લેવા માટે આપણે ઓફર કરવાની હોય છે. એ રીતે આપણે એક વૈષ્ણવ હોય છે, વૈષ્ણવ મહેમાન તરીકે આપણા ઘરે આવે છે તો આપણે એમનું સ્વાગત એકદમ ભાવપૂર્વક કરવું જોઈએ. આગળ બતાવ્યું છે મહેમાનની આવકાર કરવા માટેની માર્ગદર્શિકા. બેસવાની જગ્યા ઓફર કરે છે કે ભાઈ આપણે એમને સરસ આસન આપવું જોઈએ, જે ચોખ્ખું હોય આપણા ઘરમાં તેવું આસન આપણે વૈષ્ણવને બેસવા માટે આપવું જોઈએ. પ્રણામ અર્પણ કરો કે મેં કીધું તેમ પહેલા આપણે એમને પ્રણામ કરવા જોઈએ. આપણા ઘરમાં જ એન્ટર થાય ત્યારે જ આપણે સૌપ્રથમ એમને પ્રણામ કરવા જોઈએ. પ્રસાદ અર્પણ કરો, એમને સરસ પ્રસાદ બનાવો ને અર્પણ કરો. મધુર શબ્દ અર્પણ કરો કે એમની સાથે વાણીથી સારો વ્યવહાર કરો. આપણે કોઈ પણ આવ્યા હોય તો આપણે આપણા ફેસના બી એક્સપ્રેશન બદલાઈ જતા હોય. કોઈક આપણને નહીં ગમતા મહેમાનો જો આવી ગયા હોય ને આપણે કામમાં હોઈએ, આપણે કંઈક સેવામાં હોઈએ તો કોઈ વખત આપણને ગુસ્સો પણ આવી જાય. પણ ના, એવું આપણે નથી કરવાનું. આપણા ઘરે એક મહેમાન આવ્યા છે, ભલે એ ડિવોટી હોય, નોન ડિવોટી હોય, પણ આપણે એમને ભાવપૂર્વક આવકાર આપવાનો છે. બ્રાહ્મણ અથવા સંન્યાસી અતિથિ પૂજા કરો, અતિથિને પૂજા કરો. ઓછામાં ઓછું ચંદનનું પેસ્ટ કે ભાઈ આપણા ઘરે કોઈ બ્રાહ્મણ આવ્યા છે કે કોઈ સંન્યાસી આવ્યા છે તો આપણે એમનું પહેલા પૂજન કરવું જોઈએ. આપણે એમના ચરણ આપણે ધોવા જોઈએ કે આપણે એમને એ રીતે આપણે માન આપવું જોઈએ, એ રીતે આપણે એમને આવકારવા જોઈએ અને એમને આપણે વિશિષ્ટ મહત્વ આપવું જોઈએ. આગળ બતાવ્યું છે નોકર ચાકર પણ આવકારવા જોઈએ. આ ખૂબ મહત્વની બાબત છે. ખૂબ એટલે ખૂબ મહત્વની બાબત છે
એ પણ ઘણી વખત કેવું થાય છે કે આપણા ઘરે કામવાળી બાઈ હોય છે તો આપણે ઘણી બહુ રૂડલી વાત થાય છે એની સાથે ઘણી વખત, ભાઈ તું આમ કરી દે, તું તેમ કરી દે. ના, એવું નથી કરવાનું. આપણે આપણા ઘરે જે કામવાળી બાઈ છે, નોકર છે, આપણા ઘરે કોઈક નાના બેબીને રાખવા માટે કોઈક આપણે રાખ્યું હોય બેબી સિટિંગ માટે, તો એ બધાને આપણે આપણા ઓફિસના કામદાર હોય છે તો એ બધાને પણ આપણે ખૂબ માન, પ્રેમ અને આવકાર આપવાનો હોય છે. કોઈને પણ સાથે આપણે ખરાબ રીતે વ્યવહાર કરવાનો નથી. યજમાન મહેમાનો પછી પ્રસાદ લેવો જોઈએ. આપણે જેને ઘરે મહેમાન તરીકે આવકાર્યા હોય, આપણે જેને મહેમાન તરીકે બોલાવ્યા હોય, તો સૌપ્રથમ આપણે પહેલા એમને પ્રસાદ ગ્રહણ કરવાનું કહેવાનું. પહેલા એ લોકો પ્રસાદ લઈ લે, છેલ્લે આપણે પ્રસાદ લેવા બેસવાનું. જે વરિષ્ઠ હોય છે તો એમને પહેલા પ્રસાદ આપણે આપવાનો હોય છે ને પ્રસાદ લેવાનું કહેવાનું હોય છે. જ્યારે વૈષ્ણવ ઘરેથી રજા લે છે ત્યારે અમુક અંતર સુધી તેનું અનુસરણ કરવું જોઈએ. જ્યારે આપણા ઘરે જે મહેમાન તરીકે જે વૈષ્ણવ આવ્યા હોય છે તો આપણે એનું અનુસરણ કરવું જોઈએ. આપણે થોડે દૂર સુધી આપણે એને મૂકવા જવા જોઈએ, કાં તો આપણને બને ત્યાં સુધી આપણે એમના ઘર સુધી કે આપણે મંદિર સુધી આપણે એમને મૂકવા જવા જોઈએ. આપણે એ રીતે પણ એક સેવા કરી શકીએ છીએ અને ખૂબ માનપૂર્વક એમને આપણે વિદાય આપવી પણ જોઈએ. આગળ કહે છે, તેથી અમને અમારા શાસ્ત્રમાંથી મળે છે કે તમે તમારા દુશ્મનને ઘરે પણ આવકારશો. તમે તેને એટલી મૈત્રીપૂર્ણ રીતે આવકારશો કે તે ભૂલી જશે કે તમે તેના દુશ્મન છો. ગેહમ ચરણમ અપી પ્રતપ વિશ્વતમ અનુ અતુષ્ય ગહે ગહે ચત્રમ અપી પ્રાપ્તમ વિશચ વસ્તમ. કે તેને પોતાને એટલા ગોપનીય અનુભવો જોઈએ કે તેઓ દુશ્મનની નજીક નથી, તેઓ વ્યવહાર ખૂબ સરસ કરે છે. તો આ બી ખૂબ મહત્વની બાબત છે કે ભાઈ કોઈકને આપણી જોડે નથી ફાવતું કે ભાઈ દુશ્મન હોય તો એ પણ આપણા ઘરે આવે તો એને પણ એટલી સરસ રીતે આવકાર આપો, એટલું મૈત્રીપૂર્વક એની સાથે વર્તન કરો કે એ ભૂલી જાય કે હું કોઈક મારા દુશ્મનના ઘરે ગયો છું. એટલે આપણે બધાને એક સરખી રીતે આપણે આવકાર આપવાનો છે. શ્રીલ પ્રભુપાદ એ રીતે આપણને અહીંયા શીખવાડે છે કે ભાઈ આપણે કોઈની સાથે બી ખરાબ વર્તન ન કરવું જોઈએ. અને જે પણ આપણા ઘરે મહેમાન તરીકે આવે છે તે ખુશ થઈને જવા જોઈએ. નૈતિકતા એ છે કે તમે ગમે તે હોય, તમે મારા ઘરે આવ્યા છો, તમે મારા મહેમાન છો, તેથી મારે તમને દરેક પ્રકારનું આતિથ્ય આપવું જોઈએ. વાંધો નહીં, તમે મારા દુશ્મન છો, હવે તમે મારા મહેમાન છો, તેથી સમાજમાં નૈતિક રીતે કેટલોક સુધારો થશે. શ્રીલ પ્રભુપાદ શ્યામ સુંદરદાસ સાથે ચર્ચાઓ. તો આમાં કહ્યું છે કે ભાઈ એ દુશ્મન આપણા ઘરે આવ્યો હોય તો પણ એ ભલે આપણો પહેલા દુશ્મન હતો, પણ જ્યારે આપણા ઘરે આવ્યો છે તો એ આપણો મૈત્રી છે અને આપણો દુશ્મન નથી રહ્યો અને આપણા એ મહેમાન તરીકે આવ્યો છે. તો આપણે એ રીતે એની સાથે એવું વર્તન કરવું જોઈએ જેનાથી આપણા સમાજ પર એની અસર થાય છે કે ભાઈ એકતા જળવાય છે સમાજમાં અને ધીરે ધીરે જે એ બધું મનના જે ક્લેશ હોય છે કે તે બધા ધીરે ધીરે દૂર થાય છે અને આપણા ભક્તિ જીવનમાં પણ સુધારો થાય છે. આગળ કહ્યું છે, તમે જો શિષ્ટાચારનું અનુસરણ કરશો, તમે લોકો માટે આદર્શ સાબિત થશો. જો તમે પણ શિષ્ટાચારનું અનુસરશો નહીં, તમે પણ અધોગતિ પામશો, તો કોણ શિષ્ટાચારનું પાલન કરશે? આદર્શ પાત્ર, આદર્શ વર્તન, આદર્શ ઉપદેશ, તો જ વૈષ્ણવ પ્રશંસાને પાત્ર ઠરશે. એપ્રિલ 23, 1974, હૈદરાબાદ. આપણે શિષ્ટાચારનું ખૂબ અનુસરણ કરવું જોઈએ કે ભાઈ જે નિયમ બનાવ્યા છે તેને આપણે ફોલો કરવા જોઈએ, એને આપણે પાલન કરવું જોઈએ. તો આપણું જોઈને બીજા જે હશે, જે બીજા નવા ભક્તો જોડાયા હશે તો એ લોકો બી એનું પાલન કરશે. એ રીતે એનું આદર્શ પાત્ર આપણે એક ભક્તિમાં બતાવી શકીશું કે આપણું વર્તન કેવું છે. આપણું વર્તન જોઈને પણ બીજા જે ભક્તો છે તે વર્તન કરશે. એટલે એ બાબતે બી ખૂબ મહત્વની બાબત છે કે આપણે બધા જયારે ભેગા હોઈએ છીએ ત્યારે આપણું વર્તન કેવું છે, આપણું પાત્ર કેવું છે અને આપણા ઉદ્દેશો કેવા છે તે ખૂબ મહત્વની બાબત છે.
કે ભાઈ આપણા ઉપદેશો કેવા હોય છે, આપણે જે શ્રીલ પ્રભુપાદના જે નિર્દેશ આદેશ છે, જેમણે નિયમો બનાવ્યા છે તેને આપણે ફોલો કરવા જોઈએ અને આપણે એમના જે આદેશો છે તેને આગળ લઈને જ ચાલવું જોઈએ. અહીંયા આપણે આજે પાઠ 2 અહીંયા સમાપ્ત થાય છે અને કોઈક ને કંઈક ક્વેરી હોય કે કંઈક બી પ્રશ્ન પૂછવા હોય તો પૂછી શકે છે. ખરેખર આ પાઠમાં બહુ સરસ રીતે બધું એક પોઈન્ટ ટુ પોઈન્ટ શ્રીલ પ્રભુપાદે બહુ સરસ શીખવાડ્યું છે કે ભાઈ આપણે કઈ રીતે ડિવોટી બની શકીએ, આપણે ભગવાનની ભક્તિ કઈ રીતે કરીએ. તો નાનામાં નાની બાબત બી શ્રીલ પ્રભુપાદે બહુ સરસ રીતે આપણને સમજાવી છે અહીંયા પર. તો કોઈકને કંઈક પ્રશ્ન કે પૂછવા હોય તો પૂછી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, તમે શેર સ્ક્રીન બસ સ્ટોપ કરી દેજો. એ હા હા.